नमस्कार मित्रों, एजुकेशनल प्लेनेट में हूँ तुम्हारा स्वागत करू छु। नमस्कार विद्यार्थी मित्रों, इलेक्ट्रिकल इंस्ट्रूमेंटेशन में आज आप अभ्यास करवा जा रहे हैं पोटेंशियोमीटर। पोटेंशियोमीटर ना बे प्रकार हो छे, एसी पोटेंशियोमीटर और डीसी पोटेंशियोमीटर। आज आप चर्चा करीशू डीसी पोटेंशियोमीटर ना स्लाइड वायर पोटेंशियोमीटर की चर्चा करीशू। तो सौथी पहलू चर्चा करता पहला प्रश्न एक उद्भवे के पोटेंशियोमीटर नो उपयोग शु। तो पोटेंशियोमीटर नो उपयोग छे अननोन ईएमएफ એટલે કે વોલ્ટેજ મેઝરમેન્ટ માટે। અને શા માટે ઈએમએફ મેઝર કરવો છે કે વોલ્ટેજ મેઝર કરવા છે તો પોટેન્શિયોમીટર નો ઉપયોગ કરવાનો। ડાયરેક્ટલી વોલ્ટમીટર અવેલેબલ છે તો વોલ્ટમીટર વર્ક્સ ઓન ધ પ્રિન્સિપલ ઓફ ડિફ્લેક્શન, એટલે કે ડિફ્લેક્શન પોઈન્ટર નો થાય છે ત્યારે એરર આવવાની શક્યતા રહેલી છે। જ્યારે પોટેન્શિયોમીટર નો અત્યંત મહત્વનો એડવાન્ટેજ છે ઇટ વર્ક્સ ઓન ધ પ્રિન્સિપલ ઓફ નલ ડિફ્લેક્શન, એટલે કે કમ્પેરિઝન મેથડ, એટલે કે જ્યારે તમે કમ્પેરિઝન કરો છો કોઈ અનનોન વોલ્ટેજ ને જાણીતા વોલ્ટેજ સાથે ત્યારે એરર આવવાની શક્યતા ઓછી રહે છે। માટે આપણે પોટેન્શિયોમીટર નો ઉપયોગ વોલ્ટેજ મેઝરમેન્ટ માટે કરીએ છીએ। તો હવે જોઈએ સ્લાઇડ વાયર પોટેન્શિયોમીટર નું કન્સ્ટ્રક્શન, જે તમને સર્કિટ ડાયાગ્રામ બોર્ડ ઉપર દેખાય છે। તો તમે સૌથી પહેલી નજર કરશો સ્લાઇડ વાયર ના કન્સ્ટ્રક્શન માં, તો સૌથી પહેલું વચ્ચે સ્લાઇડ વાયર જોવા મળે છે। તો સ્લાઇડ વાયર એ વાયર કશું નથી, પણ વાયર ની ઉપર આપણે જોકી ખસેડવાની છે એટલા માટે એનું નામ પડ્યું છે સ્લાઇડ વાયર પોટેન્શિયોમીટર। તો આ જે સ્લાઇડ વાયર છે એ મેંગેનીઝ મેટલ નો બનેલો હોય છે। મેંગેનીઝ મેટલ શા માટે, કારણ કે મેંગેનીઝ મેટલ જે છે એનું ટેમ્પરેચર કોએફિશિયન્ટ લો હોય છે, કે જેના કારણે હીટની ઇફેક્ટ વાયર ના રેઝિસ્ટન્સ ઉપર ઓછી આવે છે અને આપણને વધારેમાં વધારે એક્યુરેસી મળી શકે વોલ્ટેજ મેઝરમેન્ટ માટે। એના માટે આપણે મેંગેનીઝ નો વાયર વાપરીએ છીએ। હવે સેકન્ડ વસ્તુ જોઈએ તો તમને ત્રણ બેટરી દેખાય છે। તો ત્રણ બેટરી માંથી સૌથી પહેલી જે બેટરી બી છે, ધેટ શુડ બી ધ પ્રોવાઇડિંગ ડ્રાઇવિંગ ફોર્સ અથવા ડ્રાઇવિંગ કરંટ ટુ ડ્રાઇવ ધ સર્કિટ, એટલે સૌથી અગત્યની બેટરી છે બી, જેની કેપેસિટી સૌથી વધારે હોવી જોઈએ કમ્પેર્ડ ટુ બી વન એન્ડ બી ટુ। નેક્સ્ટ બીજી બેટરી દેખાય છે બી વન। બી વન બેટરી જે છે તે અનનોન ઈએમએફ છે, જે આપણે જાણતા નથી કે જે આપણે આ સ્લાઇડ વાયર કન્સ્ટ્રક્શન ની મદદથી બી વન ના વોલ્ટેજ મેઝર કરવાના છે। અને બી ટુ છે નોન ઈએમએફ, જે બી ટુ ના વોલ્ટેજ છે આપણને ખબર છે, અથવા આપણે બી ટુ ની જગ્યાએ સ્ટાન્ડર્ડ સેલ પણ યુઝ કરી શકીએ છીએ। તેનો મતલબ એવો થયો ત્રણ બેટરી માંથી એટ એ ટાઈમ તમે કન્સ્ટ્રક્શન જોશો એવો ખ્યાલ આવશે કોઈ પણ બે જ બેટરી કનેક્ટેડ હશે। પહેલા જોઈશું તો બેટરી બી કનેક્ટેડ હશે અને બી વન હશે, પછી જોઈશું બી કનેક્ટેડ હશે અને બી ટુ કનેક્ટેડ હશે। એટલે કે જયારે બી વન કનેક્ટેડ છે ત્યારે બી ફોર્મ્યુલાની મદદથી આપણે વોલ્ટેજ શોધીશું, બી ટુ જયારે કનેક્ટ કરીશું ત્યારે ફોર્મ્યુલાની મદદથી વોલ્ટેજ શોધીશું અને બંનેને કમ્પેર કરીશું। એટલા માટે કહું છું કે સ્લાઇડ વાયર પોટેન્શિયોમીટર વર્ક્સ ઓન ધ પ્રિન્સિપલ ઓફ નલ ડિફ્લેક્શન અથવા કમ્પેરિઝન મેથડ। તો હવે જોઈએ સર્કિટ ડાયાગ્રામ, પ્લસ માઇનસ બેટરી બી શુડ બી અ હાઈ કેપેસિટી, એ સિવાય સર્કિટ માં તમને દેખાય છે રેગ્યુલેટિંગ રેઝિસ્ટન્સ આર ધેટ શુડ લિમિટ ધી કરંટ આઈ। એના પછી જોઈએ તો સ્વિચ એ છે ધેટ ઇઝ ઓલવેઝ કનેક્ટેડ ઇન સિરીઝ વિથ ધ ગેલ્વેનોમીટર ટુ પ્રોવાઈડ પ્રોટેક્શન ટુ ધ ગેલ્વેનોમીટર, કે જેમાંથી અનનેસેસરી કરંટ પસાર ન થાય। સ્વિચ એ તમે ક્લોઝ કરો ત્યારે જ કરંટ પસાર થાય એવી રીતની એરેન્જમેન્ટ માટે તે મૂકેલો છે। અને સ્વિચ એસ છે ધેટ ઇઝ સિમ્પલ ટુ ડબલ થ્રુ સ્વિચ, એટલે કે એસ એટલે તમે જરૂર પડશે ત્યારે બી વન ઉપર કનેક્ટ કરી શકશો, જરૂર પડશે ત્યારે બી ટુ ઉપર કનેક્ટ કરી શકશો। હવે જોઈએ તો આ સર્કિટ ની અંદર જયારે સ્વિચ એસ ઓપન છે, સ્વિચ એસ નો ઉપર પણ કનેક્ટ નથી કરતો નીચે પણ કનેક્ટ નથી કરતો, તો એનો મતલબ થયો સર્કિટ આ રીતની બની જશે। કારણ કે તમે જોઈ શકો છો કે આ હું ઓપન કરી દઉં તો કરેક્ટ કોઈ જ કરેક્ટ નીચે આવશે નહીં, તો ખાલી અને ખાલી સર્કિટ રહેશે આપણી સ્લાઇડ વાયર જેટલી। તો ઓમના નિયમ પ્રમાણે અહીંયા કેમ તમને કરંટ પસાર થતો દેખાય છે આ સર્કિટ માંથી, કઈ કરંટ પસાર થશે ધેટ ઇઝ આઈ। તો આ સ્લાઇડ વાયર છે ધેટ ઇઝ યુનિફોર્મ ક્રોસ સેક્શનલ એરિયા, તો જેના કારણે એનો રેઝિસ્ટન્સ પર યુનિટ લેન્થ આર છે, અહીંયા લખેલું છે પર યુનિટ રેઝિસ્ટન્સ ઓફ ધીસ વાયર શુડ બી એ આર એન્ડ લેન્થ ઓફ ધ વાયર શુડ બી એ એલ। લેન્થ કેટલી છે વાયર ની? એલ। પર યુનિટ રેઝિસ્ટન્સ આર છે, તો ટોટલ વાયર નો રેઝિસ્ટન્સ થાય આર ઇન્ટુ એલ, કે તો ટોટલ રેઝિસ્ટન્સ છે આર ઇન્ટુ એલ વાયર નો, એમાંથી કરંટ પસાર થાય છે આઈ, તો એકોર્ડિંગ ટુ ધ ઓહ્મ્સ લો ટોટલ વોલ્ટેજ
વોલ્ટેજ મળ્યા મને સ્લાઇડ વાયરની એક્રોસમાં ક્યારે સ્વિચ S ઓપન છે ત્યારે તો મેં જે વોલ્ટેજ VAD મળ્યા એને થોડું સિમ્પ્લિફાઈ સર્કિટ કર્યું સ્લાઇડ વાયરની જગ્યાએ વોલ્ટેજ VAD મૂકી દીધા છે તો એનો મતલબ એવો થયો કે અહીંયા આગળ મેં એસ્યુમ કર્યું કે વોલ્ટેજ VAD છે વોલ્ટેજ VAD એક્રોસ ધ સ્લાઇડ વાયર તો હવે જ્યારે તમે સ્વિચ S ને B1 ઉપર મૂકો છો તો પરિસ્થિતિ શું થશે કે સ્લાઇડ વાયરની એક્રોસના વોલ્ટેજ અને B1 ના વોલ્ટેજ એકબીજાનો ઓપોઝ કરે છે જોઈ શકાય છે કે જ્યારે તમે ક્યાંથી ક્યાં જાય પ્લસમાંથી માઇનસમાં જાય તો VAB ના કારણે કરંટ આ ડાયરેક્શનમાં જાય છે અને B1 ના કારણે કરંટ આ ડાયરેક્શનમાં જાય છે તો સિમિલરલી આ બંને વોલ્ટેજ સોર્સના કારણે ગેલ્વેનોમીટરમાંથી પણ જે કરંટ પસાર થતો હશે એ એકબીજાની વિરુદ્ધ દિશામાં હશે તો તમે સમજી શકો છો કે જ્યારે આ વોલ્ટેજ અને આ વોલ્ટેજ બંને સેમ થાય ત્યારે આ કરંટ અને આ કરંટ બંને કરંટ સેમ થાય ત્યારે ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન ઝીરો થાય પણ આપણે જોયું પ્રમાણે બી વન શું છે અનનોન ઇએમએફ એને આપણે કશું કરી શકવાના નથી બદલી શકવાના નથી તો હાથમાં કયો ઓપ્શન રહ્યો બંનેને સરખો કરવાનો મેં પહેલા જ કીધું કમ્પેરિઝનનો મતલબ શું સરખું કરવાનું છે તો આપણે સ્લાઇડ વાયર ચોકી ખસેડીએ તો ધેર વિલ બી ચેન્જ ઇન વોલ્ટેજ ડ્રોપ એક્રોસ ધ વી એ બી આ વોલ્ટેજ બદલાશે તમે ચોકીને ખસેડશો તો આ વોલ્ટેજને એવી રીતે બદલો કે જેના કારણે ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન ઝીરો થઈ જાય અને જેવું ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન ઝીરો થાય એનો મતલબ બંને વોલ્ટેજ સરખા થઈ ગયા તો એ વખતે જોકી જ્યાં આગળ મૂકેલી છે સપોઝ મારે તો પોઈન્ટ P ઉપર તો એ લેન્થ મેઝર કરી લો સપોઝ લેન્થ છે L1 બિટવીન ધ પોઈન્ટ A એન્ડ P ધ ટોટલ લેન્થ ઇઝ L1 તો હવે વોલ્ટેજ ડ્રોપ શું થશે પર યુનિટ રેઝિસ્ટન્સ કેટલો છે R વાયરનો ટોટલ લેન્થ L હતી પણ જોકી જ્યાં સેટ કરી બંને વોલ્ટેજ સરખા કરવા માટે ત્યાં આગળ લેન્થ કેટલી મળી L1 તો તમે સમજી શકો છો કે E1 ઇઝ ઇક્વલ ટુ I into R L1 તો આના એટલા વોલ્ટેજ આપણે અહીંયા સેટ કરી દીધા એટલે ડિફ્લેક્શન ઝીરો થઈ ગયું ઓકે હજુ આપણને ખબર નથી કે આ વોલ્ટેજ કેટલા છે તમે જોઈ શકો છો કે અહીંયા આગળ આપણને L1 ખબર છે કરંટ I ખબર છે નથી કારણ કે ક્યાંય સર્કિટમાં એ મીટર લગાડેલું દેખાય છે તો આપણે E1 મેઝર નહીં કરી શકીએ અને જો ઈવન મેઝર કરી શકતા હોત તો આપણું પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે કે કમ્પેરિઝન મેથડની જરૂર જ નથી પણ વોલ્ટેજ મેઝર કરવા માટે કરંટ મેઝર કરવાના પછી વોલ્ટેજ મેઝર કરવાના વ્યાજબી વસ્તુ નથી હવે નેક્સ્ટ આપણે કમ્પેરિઝન મેથડ ઉપર જઈએ છીએ તો હવે આ સ્વિચ S જે હતી તે અત્યાર સુધી B1 ઉપર હતી હવે એ જ સ્વિચ S ને ક્યાં મૂકીશું B2 ઉપર તો હવે કેસ કેવો બની ગયો સ્લાઇડ વાયરના વોલ્ટેજ એ B2 ના વોલ્ટેજની ઓપોઝમાં થશે તો એનો મતલબ એવો થયો કે સ્લાઇડ વાયર પર જોકી એવી રીતે સેટ કરો કે જેના કારણે સ્લાઇડ વાયરના વોલ્ટેજ અને B2 ના વોલ્ટેજ એક સરખા થાય તો B2 ના વોલ્ટેજ અંદર ખબર છે કે સ્ટાન્ડર્ડ સેલ જેના જાણીતા વોલ્ટેજ છે તો એવી રીતે સેટ કરો કે જ્યાં આપણે સપોઝ પોઈન્ટ લઈએ Q પોઈન્ટ Q ઉપર વોલ્ટેજ સેમ થાય એટલા સેમ એટલે EMF ઓફ મેગ્નેટિક B2 તો એ લેન્થ થઈ સપોઝ L2 તો વોટ ઇઝ વોલ્ટેજ ડ્રોપ એકો સ્લાઇડ વાયર ધેટ ઇઝ E2 ઇઝ ઇક્વલ ટુ I R L2 તો એ તો ખબર છે મેઝર કરી શકાય 5 સેન્ટીમીટર 3 સેન્ટીમીટર તો આપણને E2 E2 મળી જાય E2 તો ખબર જ છે આપણને તો E2 ઇઝ ઇક્વલ ટુ I R L2 આ જે બંને ઇક્વેશન મળે છે સ્લાઇડ વાયરની મદદથી એ બંને ઇક્વેશનમાંથી આપણે શોધવાનું શું હતું E1 બેટરી D1 ના અનનોન EMF શું છે E1 તો E1 ભાગ્યા E2 is equal to I R L1 ભાગ્યા I R L2 તો હવે E1 ને કરતા બનાવો અમે જો સર I R કેન્સલ આઉટ થઈ જશે જો વાયર પર યુનિટ રેઝિસ્ટન્સ ખબર નથી છતાં આપણે EMF મેજર કરી શકીએ કરંટ ખબર નથી છતાં પણ EMF મેજર કરી શકીએ કારણ કે કરંટ અને રેઝિસ્ટન્સ બંને કેન્સલ આઉટ થઈ જાય છે તો ઇક્વેશન બનશે E1 ભાગ્યા E2 ઇઝ ઇક્વલ ટુ L1 ભાગ્યા L2 E1 અનનોન EMF છે જેને સૂત્રનો કરતા બનાવો તો E1 ઇઝ ઇક્વલ ટુ E2 ઇન્ટુ L1 ભાગ્યા L2 હવે E2 શું છે સ્ટાન્ડર્ડ સેલના વોલ્ટેજ ખબર છે L1 શું છે જ્યારે બેટરી B1 કનેક્ટ કરી હતી અને વોલ્ટેજ મેચ કર્યા હતા તે વખતની લેન્થ પોઈન્ટ P સુધીની L2 શું છે
જ્યારે સ્ટાન્ડર્ડ સેલ કનેક્ટ કર્યો અને વોલ્ટેજ બેલેન્સ કર્યા, ગેલોનોમીટરનું ડિફ્લેક્શન ઝીરો કર્યો, એજી લેન્થ ક્યુ સુધીની લેન્થ, તો આ ઇક્વેશનની મદદથી તમે વિધાઉટ એરર એક્યુરેટ વોલ્ટેજ મેઝરમેન્ટ કરી શકો છો.